સુરત શહેરમાં નેશનલ હાઈવેથી 200 મીટરમાં આપણા શહેરમાં સૌ પ્રથમ સૌથી વિશાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયા એટલે કે અલ્પાઇન ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, જેમાં આપના બિઝનેસનો વિકાસ કરવા માટે મશીનરી અને પ્રોડક્શન માટેની ખૂબ જ સરળ રીતે ઉત્પાદન કરવા માટે અહીંયાની જગ્યામાં અનુકૂળ આવે એવો પ્રોજેક્ટ એટલે કે અલ્પાઇન ઇન્ડસ્ટ્રીયલ પાર્ક. અમારા પ્રોજેક્ટમાં 5 કોમન પ્લોટ આપવામાં આવે છે, 40 ફૂટનો વિશાળ રોડ, વિશાળ એન્ટ્રી તેમજ એક્ઝિટ ગેટ, સમગ્ર પાર્કમાં સીસીટીવીની સુવિધા, ડ્રેનેજ લાઇન, આરસીસી રોડ તેમજ સ્ટ્રીટ લાઇટ. શોપિંગ સેન્ટર અને રમણીય વાતાવરણ વચ્ચેનો પ્રોજેક્ટ એટલે કે અલ્પાઇન ઇન્ડસ્ટ્રીયલ પાર્ક. ગિરનાર હોટલની પાછળ ટોલ પ્લાઝા પાસે નેશનલ હાઈવે નંબર 8 કામરેજ સુરત. પાલિતાણા તાલુકાના રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ મંડળ દ્વારા 6ઠા સ્નેહ મિલન સહ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલિતાણા બહારપરા વિસ્તારમાં આવેલા પાલિતાણા તાલુકા સમસ્ત રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિની વાડી ખાતે રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓનો 6ઠો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પાલિતાણા તાલુકા સમસ્ત રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ મંડળના 180 જેટલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરીને સન્માનિત કરાયા હતા, જેમાં ધોરણ 5 થી કોલેજ સુધીના વિદ્યાર્થી ભાઈઓ તેમજ બહેનોને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં જ્ઞાતિના આગેવાનો અને દાતાઓને પણ સન્માનિત કરાયા હતા. આ 6ઠા ઇનામ વિતરણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના ભાઈઓ તેમજ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. હાલ પાલિતાણા શ્રી રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. અમે છેલ્લા 5 વર્ષથી અમારા જ્ઞાતિમાં આ તેજસ્વી તારલા સન્માન સમારોહ કે જેનાથી અમારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને જ્ઞાતિરત્નો આગળ વધે એ કાર્ય 5 વર્ષથી સતત કરી રહ્યા છીએ. આ વર્ષે પણ અમે લોકોએ 180 વિદ્યાર્થીઓને સન્માનિત કરીને જ્ઞાતિના આ ભૂલકાઓને આગળ વધે. જતી જોશી જતીન નરેશભાઈ, અહીં જ્ઞાતિમાં આજે સન્માન સમારોહ છે, જેમાં આજે મારું સન્માન કર્યું તે બદલ જ્ઞાતિનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. કિરીટ સાગઠિયા, જીટીવી ન્યૂઝ, પાલિતાણા.